સમયથી ઓવરબ્રિજનું કામ ચાલુ છે એ બાબતમાં અમે ઘણી વખત નગરપાલિકામાં તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીવાળાને અમે ઘણી વખત કહ્યું છે કે ભાઈ અમારા શાંતિનગરમાં તેમજ પેટ્રોલ પંપ આગળ ખૂબ જ પાણી ભરાય છે અને તેમજ સોસાયટીમાં ઘણીવાર લોકોના ઘરમાં પાણી ભરી જાય છે છતાં લોકો કદી ધ્યાન આપતા નથી અને એમની રીતે મનમોજી કામ કરે જાય છે એ બાબતમાં અમે મગનલાલ સાહેબને અમે અરજી આપેલી અને અરજી અનુસંધાનમાં થોડા દિવસ કામ પણ ચાલુ કરેલ એમને નેશનલ ઓથોરિટીવાળાને અમે પૂછ્યું કે એ લોકો એમ કીધું કે ભાઈ અમારે તો 200 મીટરનું જ કામ આપેલું છે અમે આગળ કામ નહીં કરી શકીએ અત્યારે હાલ ચાલુ વરસાદે શાંતિનગર સોસાયટીમાં તેમજ પેટ્રોલ પંપની અંદર પાણી ભરાઈ ગયેલ છે તો આની જવાબદારી કોની? પબ્લિકને કાંઈ પણ નુકસાન થશે તો સરકારની તેમજ હાઈવે ઓથોરિટીવાળાની જવાબદારી રહેશે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકો જાડી ચાંપડીના અમારી કોઈ વાત સાંભળતા નથી. તો હવે આની અમારે શું વિચારણા કરવી તે બાબતમાં અમે ખૂબ જ લાગણીશીલ માણસ છીએ અને અત્યારે અમારે વરસાદ ચાલુ થાય એટલે આખી રાત શાંતિનગરની પ્રજાને જાગવું પડે છે કે ક્યારે પાણી અંદર ઘૂસી જશે તે નક્કી નથી. તો અમારી ખાસ વિનંતી છે કે હાઈવે ઓથોરિટીવાળા તેમજ નગરપાલિકાવાળા આનું કંઈક કરતું કરે. આના સિવાય પણ અમે ગોવાભાઈ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ વાત કરેલી અને હાલ નગરપાલિકામાં તેમજ હાઈવે ઓથોરિટી મગનલાલ સાહેબ શ્રીના રૂબરૂ આ વાત થયેલી કે તમારે વરસાદ પહેલાં તમારી સાઈડ ગટર થઈ જશે, ટેન્શન ના લેશો, પણ છતાં આ લોકો કોઈ ધ્યાન આપી નથી. આ કેટલા વર્ષથી સમસ્યા છે તમારે? આ સમસ્યા લગભગ શાંતિનગર સોસાયટી બની ત્યારથી જ છે પણ એ વખતમાં ઉપરવાસથી પાણી ઓછું આવતું હતું. હવે બધું ઉપરવાસથી પાણી જે આવે છે એ શાંતિનગર સોસાયટી તેમજ પેટ્રોલ પંપમાં વળી જાય છે અને ત્યાંથી પછી વળામાં પડે એટલે અમારા બધા જ ઘરોમાં પાણી ભરી જાય છે એટલે લોકો બિચારા રાતના જાગતા રહેવું પડે છે. તો આના માટે કંઈક અમારું ઘટતું કરવા